નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ ખત્રી આપ સૌનું આ વિડીયો લેક્ચરની અંદર સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે અવયવીકરણ પર છીએ અને અગાઉના લેક્ચરોની અંદર એકપદીના અવયવ અને દ્વિપદીના અવયવ જોયા છીએ. દ્વિપદીના અવયવમાં આપણે ત્રણેક પ્રકારની મેથડો જોઈ છે કે સામાન્ય કરવાવાળી મેથડ, એ વર્ગ ઓછા બી વર્ગ વાળી મેથડ ને એગન ઓછા બીગન, એગન વત્તા બીગન. એટલે દ્વિપદીના અવયવ વિશે આપણે માહિતી મેળવી છે. હવે આ વિડીયો લેક્ચરની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો ત્રિપદીના અવયવ પર આગળ વધી રહ્યા છીએ. હવે જે રીતે દ્વિપદીમાં જુદી જુદી મેથડ આવતી હતી, તે રીતે ત્રિપદીમાં પણ અવયવ પાડવા માટેની જુદી જુદી મેથડ આવશે. મિત્રો, હું તમને પદોની સંખ્યાને આધારે અવયવ પાડવાની મેથડો શીખવી રહ્યો છું. એટલે જ્યારે પણ એક્ઝામની અંદર અવયવ પાડવાનો પ્રશ્ન આવે, એટલે સૌથી પહેલાં તમારે પદોની સંખ્યા જોવાની, જે તે પદોની સંખ્યાને આધારે પછી તમારા માઇન્ડમાં આવવું જોઈએ કે જે તે પદની સંખ્યાને આધારે કઈ કઈ મેથડો છે અવયવ પાડવા માટેની, પછી એ મેથડોને તમારે વિચારવાનો પ્રયત્ન કરવો પડશે. તો ત્રિપદીના અવયવમાં હું ફર્સ્ટ મેથડ લઉં છું, પૂર્ણવર્ગ ત્રિપદીની રીત. પૂર્ણવર્ગ ત્રિપદી કોને કહેવાય? તો તેની વ્યાખ્યા વિદ્યાર્થી મિત્ર સૌ પ્રથમ આપણે જોઈએ છીએ કે જેનું વર્ગમૂળ શોધી શકાય તેવી ત્રણ પદો ધરાવતી બહુપદીને પૂર્ણવર્ગ ત્રિપદી કહે છે. એકદમ બીજી એક સિમ્પલ ભાષામાં કહું કે તમને ત્રિપદી આપેલી હોય તો તેને આખાના વર્ગમાં જો આપણે ફેરવી શકતા હોય, એ ત્રિપદીના આપણે એવા અવયવ પાડીએ કે જેને આખાના વર્ગમાં આપણે ફેરવી શકતા હોય, તો તેને પૂર્ણવર્ગ ત્રિપદી કહેશું. તો પૂર્ણવર્ગ માટે આપણે વિદ્યાર્થી મિત્રો શબ્દ સમજેલા જ છે અગાઉના લેક્ચરમાં કે પૂર્ણવર્ગ કોને કહેવાય, તો જેને વર્ગમાં ફેરવી શકતા હોય. દાખલા તરીકે ચાર, પહેલાં સંખ્યાની વાત કરીએ તો ચાર પૂર્ણવર્ગ છે. કેમ કે ચાર બરાબર આપણે બેનો વર્ગ લખી શકીએ છીએ. તેવી રીતે 16 પૂર્ણવર્ગ છે, હા તો એ ચારનો વર્ગ છે. તેવી રીતે 9 પૂર્ણવર્ગ છે, હા કેમ કે એ ત્રણનો વર્ગ છે. એટલે પૂર્ણવર્ગ કોને કહેશું વિદ્યાર્થી મિત્રો? કે આપણે વર્ગ સ્વરૂપે ફેરવી શકતા હોવા જોઈએ, તો એને આપણે પૂર્ણવર્ગ કહેશું. તો અહીંયા કઈ ત્રિપદીને પણ જો વર્ગ સ્વરૂપે ફેરવી શકતા હોઈએ તો એને પૂર્ણવર્ગ ત્રિપદી તરીકે ઓળખશું. તો પૂર્ણવર્ગ ત્રિપદીનું પ્રમાણિત સ્વરૂપ કયું છે મિત્રો? ધ્યાન રાખજો, આપણે પ્રમાણિત સ્વરૂપ લઈ રહ્યા છે. કોનું? પૂર્ણવર્ગ ત્રિપદીનું. કોનું પ્રમાણિત સ્વરૂપ? પૂર્ણવર્ગ ત્રિપદીનું પ્રમાણિત સ્વરૂપ કયું છે? તો આ સ્વરૂપનું આવે, એ વર્ગ પ્લસ ઓર માઇનસ 2ab પ્લસ બી વર્ગ. એટલે અહીંયા વત્તા પણ આવી શકે ને ઓછા પણ આવી શકે. ખ્યાલ આવે છે? એટલે જો આ પ્રકારની ત્રિપદી હોય તો તે પૂર્ણવર્ગ ત્રિપદી કહેવાય. એટલે કે પૂર્ણવર્ગ ત્રિપદીનું પ્રમાણિત સ્વરૂપ કયું છે? એ વર્ગ પ્લસ ઓર માઇનસ 2ab પ્લસ બી વર્ગ. એટલે અહીંયા પૂર્ણવર્ગ હોય, અહીંયા પણ પૂર્ણવર્ગ હોય, ને વચ્ચે કેવું છે? બે, અને આ બેના વર્ગમૂળનો ગુણાકાર છે, તમે જોઈ શકો. અને તેના અવયવ કયા આવે? તો એ પ્લસ ઓર માઇનસ બી આખાનો વર્ગ. એટલે જો અહીંયા વચ્ચે પ્લસ હોય તો અહીંયા પ્લસ આવે, જો અહીંયા માઇનસ હોય તો અહીંયા માઇનસ આવે. મિત્રો, આપણે વિસ્તરણ સૂત્ર જોયા જ છે કે એ પ્લસ બી આખાનો વર્ગ બરાબર એ વર્ગ વત્તા 2ab વત્તા બી વર્ગ, અને એ ઓછા બી આખાનો વર્ગ બરાબર એ વર્ગ ઓછા 2ab વત્તા બી વર્ગ. આ રીતના વિસ્તરણ સૂત્ર મિત્રો આપણે જોયા જ છે. તેનું રિવર્સ કરશું ને તો અવયવીકરણ. અગાઉ પણ વાત કરી છે કે વિસ્તરણ અને અવયવીકરણ એકબીજાની રિવર્સ પ્રોસેસ છે. લેફ્ટ ટુ રાઇટ જઈએ તો વિસ્તરણ, ને રાઇટ ટુ લેફ્ટ આવે તો અવયવીકરણ. એ જ વસ્તુ છે, પણ અહીંયા એક જ લાઈનમાં આ બંને સૂત્ર આવી જાય છે. જો અહીંયા પ્લસ હશે તો અહીંયા પ્લસ આવે, અહીંયા માઇનસ હશે તો અહીંયા માઇનસ આવશે. હવે અહીંયા ઘડી ત્રિપદીમાં ત્રણ પદ આવે છે, તો એ ત્રણે ત્રણ પદને કઈ રીતે ઓળખશું? તો જે પહેલું પદ હશે તેને પ્રથમ પદ કહેશું, જેને શોર્ટકટમાં આપણે પ્ર પ વડે દર્શાવશું. જે વચ્ચે હશે તેને આપણે મધ્યમ પદ કહેશું, જેને શોર્ટકટમાં આપણે મ પ વડે દર્શાવશું. અને જે છેલ્લે હશે તેને આપણે અંતિમ પદ કહેશું, જેને આપણે અ પ વડે દર્શાવશું. મિત્રો, આ પૂર્ણવર્ગ ત્રિપદીના અવયવ પાડતા શીખવા પહેલા આપણે રકમ પરથી કેવી રીતે નક્કી કરી શકાય કે આપેલ રકમ પૂર્ણવર્ગ ત્રિપદી છે? તો આ વિડીયો લેક્ચરની અંદર આપણે અત્યારે એ જ શીખશું કે કેવી રીતે નક્કી કરી શકાય કે આપેલ ત્રિપદી પૂર્ણવર્ગ ત્રિપદી છે. અને પરીક્ષાની અંદર એવા પ્રશ્ન પણ આવી શકે છે કે આપેલ ત્રિપદી પૂર્ણવર્ગ ત્રિપદી છે કે નહીં તે ચકાસો. તો આ લેક્ચરની અંદર માત્ર એ જ ટોપિકને લેશું, એના પછીના વિડીયો લેક્ચરની અંદર આપણે આ પૂર્ણવર્ગ ત્રિપદીના અવયવ પાડવાનો પ્રયત્ન કરશું. તો મિત્રો, કેવી રીતે ચેક કરી શકાય કે આપેલ ત્રિપદી પૂર્ણવર્ગ ત્રિપદી છે કે નહીં? તો એના માટે મિત્રો મેં ત્રણ સ્ટેપ તમારી સમક્ષ રજૂ કરું છું. જો એ ત્રણ સ્ટેપનું જો આપેલ ત્રિપદી પાલન કરતી હોય
ટો અને ટો જ આપણે કહી શકીએ કે આપેલ ત્રિપદી પૂર્ણ વર્ગ ત્રિપદી છે. જો આમાંથી કોઈ પણ એક સ્ટેપ પાલન ન કરે તો એ ત્રિપદી પૂર્ણ વર્ગ ત્રિપદી થશે નહીં. તો કયા ત્રણ સ્ટેપ છે તે આપણે જોવાનો પ્રયત્ન કરીએ. તો પહેલું સ્ટેપ શું છે, અહીંયા લખેલું જ છે કે ત્રિપદી પૂર્ણ વર્ગ છે કે નહીં તે ચકાસવું. તો એમાં ત્રણ સ્ટેપ આવે છે. તો પહેલું સ્ટેપ શું છે, પ્રથમ પદ, પ્રપ એટલે પ્રથમ પદ, અપ એટલે અંતિમ પદ, કે પ્રથમ પદ અને અંતિમ પદ શું હોવું જોઈએ, પૂર્ણ વર્ગ હોવું જોઈએ. પૂર્ણ વર્ગ હોવું જોઈએ એટલે એને આખાના વર્ગમાં ફેરવી શકતા હોવા જોઈએ, એટલે કે એને વર્ગ સ્વરૂપે ફેરવી શકતા હોવા જોઈએ. એટલે કે પ્રથમ પદ પણ પૂર્ણ વર્ગ હોવું જોઈએ, અંતિમ પદ પણ પૂર્ણ વર્ગ હોવું જોઈએ. આ પહેલું સ્ટેપ છે. બીજું સ્ટેપ શું છે કે પ્રથમ પદ અને અંતિમ પદનું ચિહ્ન ધન હોવું જોઈએ, એટલે કે પ્લસ હોવું જોઈએ. પ્રથમ પદનું ચિહ્ન પણ પ્લસ હોવું જોઈએ અને અંતિમ પદનું ચિહ્ન પણ પ્લસ હોવું જોઈએ. તો તમારું બીજું સ્ટેપ નું પાલન થયું એમ કહેવાય. ને ત્રીજું સ્ટેપ શું, કે આ સૂત્ર છે કે મધ્યમ પદ બરાબર પ્લસ ઓર માઇનસ બે વર્ગમૂળમાં પ્રથમ પદ ગુણ્યા વર્ગમૂળમાં અંતિમ પદ. તમે જોશો અહીંયા ઘરે આ જે ત્રિપૂર્ણ ત્રિપદીનું જે આ મધ્યમ પદ છે, અહીંયા તમે જોશો બે છે, એ એટલે પ્રથમ પદનું વર્ગમૂળ, બી એટલે અંતિમ પદનું વર્ગમૂળ, એટલે કે મધ્યમ પદ આ સ્વરૂપનું હોવું જોઈએ. એટલે કે અહીંયા સૂત્ર બનાવેલું છે કે મધ્યમ પદ આ સૂત્ર પરથી જે આવશે, એટલે કે આ સૂત્ર પરથી જે મધ્યમ પદ મળતું હોય તે મધ્યમ પદ અને આપેલ ત્રિપદીનું મધ્યમ પદ જો સમાન હોય તો આ આ સ્ટેપ્સનું પાલન થાય છે એમ કહેવાય. જો આપેલ ત્રિપદી આ ત્રણે ત્રણ સ્ટેપનું પાલન કરતું હોય તો અને તો જ એ ત્રિપદી પૂર્ણ વર્ગ ત્રિપદી કહેવાશે. હવે દાખલા તરીકે પહેલું સ્ટેપનું જ પાલન નહીં થયું, કે દાખલા તરીકે ભાઈ કોઈ એકાદ પ્રથમ કાંટો અંતિમ પદ પૂર્ણ વર્ગ ન હોય તો મિત્રો ડાયરેક્ટ જ લખી દેવાનું કે આપેલ ત્રિપદી પૂર્ણ વર્ગ ત્રિપદી નથી. એના માટે આગળના સ્ટેપ પર તમારે જવાની જરૂર નથી. જો પહેલું સ્ટેપનું પાલન થાય તો જ બીજા સ્ટેપ પર જવાનું, જો બીજા સ્ટેપનું પાલન થાય તો જ ત્રીજા સ્ટેપ પર જવાનું. ખ્યાલ આવે છે? જે સ્ટેપનું પાલન નહીં થાય ત્યાં આપણે લખી દઈશું કે પૂર્ણ વર્ગ ત્રિપદી નથી, પછી આગળ જવાની જરૂર નથી. ફરીથી એકવાર આપણે ત્રણ ત્રણ સ્ટેપનું રિપીટેશન કરીએ છીએ કે પૂર્ણ વર્ગ ત્રિપદી માટે પહેલું સ્ટેપ શું છે, કે પ્રથમ પદ અને અંતિમ પદ પૂર્ણ વર્ગ હોવો જોઈએ, પ્રથમ પદ અને અંતિમ પદનું ચિહ્ન પ્લસ હોવું જોઈએ, પોઝિટિવ હોવું જોઈએ. અને ત્રીજું સ્ટેપ શું, કે આ સૂત્ર પરથી જે મધ્યમ પદ આવે તે મધ્યમ પદ અને રકમનું મધ્યમ પદ મેચ થવું જોઈએ, એટલે કે સરખું થવું જોઈએ. જો આ ત્રણે ત્રણ સ્ટેપનું પાલન થાય તો અને તો જ આપણે કહી શકીએ કે આપેલ ત્રિપદી પૂર્ણ વર્ગ ત્રિપદી છે. આશા રાખું મિત્રો કે આ ત્રણ સ્ટેપ તમને સમજ પડી હશે. હવે ઉદાહરણ સાથે આ વસ્તુને આપણે આ ત્રણ સ્ટેપને સમજવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા ઉદાહરણ લીધું છે મિત્રો તમારી સામે કે નીચેની દરેક બહુપદી પૂર્ણ વર્ગ છે કે નહીં તે નક્કી કરો. તેમાં આપણે પહેલો પ્રશ્ન લીધો છે એક્સ વર્ગ વત્તા બે એક્સ વત્તા ચાર. તો પહેલું સ્ટેપ શું કહે છે મિત્રો, સ્ટેપ વન, કે પ્રથમ પદ અને અંતિમ પદ પૂર્ણ વર્ગ હોવા જોઈએ. તો અહીંયા પ્રથમ પદ શું છે, એક્સ વર્ગ. તો એક્સ વર્ગને એક્સ આખાનો વર્ગ તરીકે લખી શકીએ, વર્ગ સ્વરૂપે લખી શકીએ છીએ, હા, એટલે પૂર્ણ વર્ગ છે. અંતિમ પદ શું છે, ચાર. ચાર એટલે બે નો વર્ગ લખી શકાય વિદ્યાર્થી મિત્રો, હા. એ માટે પ્રથમ પદ અને અંતિમ પદ પૂર્ણ વર્ગ છે. આ પહેલું સ્ટેપનું પાલન થયું. સ્ટેપ ટુ, સ્ટેપ્સ ટુ શું કહે કે પ્રથમ પદ અને અંતિમ પદના ચિહ્ન પ્લસ હોવા જોઈએ. તો તમે જોઈ શકો છો કે અહીં પ્રથમ પદ અને અંતિમ પદના ચિહ્નો ધન છે, એટલે બીજા સ્ટેપનું પણ પાલન થયું વિદ્યાર્થી મિત્રો, હા. હવે જઈએ સ્ટેપ થ્રી પર. સ્ટેપ થ્રી શું કહે છે કે આ જે સૂત્ર છે મધ્યમ પદનું, તે સૂત્ર પરથી જે મધ્યમ પદ આવે તે અને રકમનું મધ્યમ પદ સમાન થવું જોઈએ. તો આપણે મધ્યમ પદના સૂત્રનો ઉપયોગ કરીએ કે હવે મધ્યમ પદનું સૂત્ર લખીએ છીએ કે મધ્યમ પદ બરાબર પ્લસ ઓર માઇનસ બે વર્ગમૂળમાં પ્રથમ પદ ગુણ્યા વર્ગમૂળમાં અંતિમ પદ. તો પ્લસ ઓર માઇનસ બે વર્ગમૂળમાં પ્રથમ પદ શું છે વિદ્યાર્થી મિત્રો, એક્સ વર્ગ છે, તો હું એક્સ વર્ગ લખું છું, ગુણ્યા અંતિમ પદ શું છે વિદ્યાર્થી મિત્રો, ચાર છે, તો હું ચાર લખું છું. હવે વર્ગમૂળમાં એક્સ વર્ગ, એટલે એક્સ વર્ગનું વર્ગમૂળ કાઢીએ, તો અગાઉ કીધું છે તે અનુસાર કે વર્ગનું વર્ગમૂળ કાઢીએ તો વર્ગ નીકળી જાય, એટલે એક્સ વર્ગનું વર્ગમૂળ શું આવશે, એક્સ ગુણ્યા ચારનું વર્ગમૂળ. ચારનું વર્ગમૂળ શું આવશે વિદ્યાર્થી મિત્રો, બે. હવે આનો ગુણાકાર કરીએ તો બે દુ ચાર એક્સ, એટલે મધ્યમ પદ શું આવ્યું, ચાર એક્સ, અને રકમમાં મધ્યમ પદ શું છે, બે એક્સ. સૂત્ર પરથી જે મધ્યમ પદ લાવ્યા તે અને રકમમાં જે મધ્યમ પદ આપેલું છે તે શું મિત્રો, એ સમાન છે ના. આપણું સ્ટેપ થ્રી શું કે સૂત્ર પરથી જે મધ્યમ પદ આવે તે
અને આપેલ ત્રિપદીનું મધ્યમ પદ આવે તે શું હોવું જોઈએ? સમાન હોવું જોઈએ. શું હોવું જોઈએ? સમાન. મિત્રો અહીંયા સમાન આવે છે ના. તમે જોઈ શકો રકમનું મધ્યમ પદ 2x છે, સૂત્ર પરથી જે મધ્યમ પદ લાવ્યા તે 4x છે. એટલે આના પરથી એમ કહી શકીએ કે સ્ટેપ 3નું પાલન થતું નથી. એટલે શું લખશું? જે આપેલ ત્રિપદીનું મધ્યમ પદ સાથે સમાન થતું નથી, માટે આપણે શું લખશું? આપેલ ત્રિપદી પૂર્ણ વર્ગ ત્રિપદી નથી. સમજાય છે મિત્રો? તમે જોશો કે એમાં પહેલા સ્ટેપનું પાલન થાય છે, બીજા સ્ટેપનું પણ પાલન થાય છે, પણ ત્રીજા સ્ટેપનું પાલન થતું નથી. ખ્યાલ આવે છે? એટલે આ રીતે ત્રણ સ્ટેપ ફોલો કરીને તમે નક્કી કરી શકો કે આપેલ ત્રિપદી પૂર્ણ વર્ગ ત્રિપદી છે કે નહીં. બીજું એક ઉદાહરણ મિત્રો લેવાનો પ્રયત્ન કરીએ. બીજો એક પ્રશ્ન લઈએ છીએ આપણે. બીજો પ્રશ્ન છે 16x² + 12xy + 9y² હવે મિત્રો સ્ટેપ વન, સ્ટેપ ટુ, સ્ટેપ થ્રી હું લખીશ નહીં. તો અહીં પ્રથમ પદ શું છે મિત્રો? 16x² તો 16 એટલે 4 નો વર્ગ, એક્સ વર્ગ એટલે એક્સ નો વર્ગ, એટલે આને આખાના વર્ગમાં શું લખી શકાય? 4x² મિત્રો. અગાઉ પણ તમને કીધું છે વારંવાર કે વર્ગ અને વર્ગમૂળ ને અમુક ઘન અને ઘનમૂળ તમારે મોઢે કરેલા હોવા જરૂરી છે. ઓછામાં ઓછા 1 થી 30 કે 1 થી 25 સુધીના વર્ગ વર્ગમૂળ તમને આવડતા હોવા જોઈએ, અને 1 થી 10 સુધીના ઘન અને ઘનમૂળ મિનિમમ તમને આવડતા હોય તો આવા બધા પ્રશ્નોમાં બહુ તકલીફ પડે નહીં. અંતિમ પદ લઈએ તો અંતિમ પદ શું છે મિત્રો? 9y² તો આપણે ખ્યાલ છે કે 9 એટલે 3 નો વર્ગ, વાય વર્ગ એટલે વાય નો વર્ગ, એટલે એને શું લખી શકાય? 3y² માટે પહેલું સ્ટેપનું પાલન થયું વિદ્યાર્થી મિત્રો, એટલે આપણે શું કહી શકીએ કે માટે પ્રથમ પદ અને અંતિમ પદ પૂર્ણ વર્ગ છે તથા તેમના ચિહ્નો ધન છે. તમે જોઈ શકો પોઝિટિવ જ છે ને, એટલે એક જ લાઇનમાં બંને સ્ટેપ હું લખી દઉં છું. પહેલું સ્ટેપ શું? પૂર્ણ વર્ગ છે. બીજું સ્ટેપ શું? કે તેમના ચિહ્નો પ્લસ છે. એટલે એક જ લાઇનની અંદર બંને સ્ટેપનું પાલન થાય છે, એ રીતે આપણે લખાણ લખી દીધું. હવે ત્રીજું સ્ટેપ શું છે? તો ભાઈ સૂત્ર, તો પહેલા સૂત્ર લખો. મધ્યમ પદ બરાબર +/-2 વર્ગમૂળમાં પ્રથમ પદ ગુણ્યા વર્ગમૂળમાં અંતિમ પદ. તો +/-2 વર્ગમૂળમાં પ્રથમ પદ શું છે વિદ્યાર્થી મિત્રો? 16x² ગુણ્યા અંતિમ પદ શું છે વિદ્યાર્થી મિત્રો? 9y² તો +/-2 ગુણ્યા આનું વર્ગમૂળ લઈએ તો વર્ગમૂળ કેવી રીતે લખી શકાય? તો આખાનો વર્ગ છે ને, તો એની અંદર જે હોય તેનું વર્ગમૂળ આવે. અથવા 16 નું વર્ગમૂળ 4, x² નું વર્ગમૂળ x, તેવી રીતે 9 નું વર્ગમૂળ 3, y² નું વર્ગમૂળ y. હવે આ 3 એ 3 નો ગુણાકાર કરીએ તો +/-, તો સંખ્યાનો 2 4 8, 8 તાલી 24, અને આ ચલ x અને y નો ગુણાકાર જોઈન્ટ કરીએ શું આવશે? x(y). તો મધ્યમ પદ શું આવે છે મિત્રો? 24xy આવે છે. બરાબર. રકમનું મધ્યમ પદ શું છે મિત્રો? 12xy છે. શું મધ્યમ પદ? સૂત્ર પરથી આવેલું મધ્યમ પદ એ રકમના મધ્યમ પદ જેટલું થાય છે ના. જે આપેલ ત્રિપદીના મધ્યમ પદ જેટલું નથી, એટલે આપણે કહી શકીએ કે ત્રીજું સ્ટેપનું પાલન થતું નથી. એટલે આપણે શું લખીએ? માટે આપેલ ત્રિપદી પૂર્ણ વર્ગ ત્રિપદી નથી. મિત્રો સૌથી પહેલા આપણે એ શીખી રહ્યા છે કે આપેલ ત્રિપદી પૂર્ણ વર્ગ ત્રિપદી છે કે નહીં. તે જો આપને આવડી જાય તો એના અવયવ પાડતા આપને આવડશે. ખ્યાલ આવે છે? તો આપણે પૂર્ણ વર્ગ ત્રિપદીના અવયવ પાડતા આવડશે, તો એ પૂર્ણ વર્ગ ત્રિપદીના અવયવ પાડતા આપણે શીખી શકશું. એટલે પહેલા આપણે એ શીખી રહ્યા છે કે આપેલ ત્રિપદી પૂર્ણ વર્ગ છે કે નહીં તે કેવી રીતે નક્કી કરી શકાય, પહેલા તે શીખીએ છીએ. ખ્યાલ આવે છે? પછી એના અવયવ, પૂર્ણ વર્ગ ત્રિપદીના અવયવ કેવી રીતે પાડી શકાય તે પછી શીખી શકાય. ખ્યાલ આવે છે મિત્રો? ઓકે. હવે બીજો એક પ્રશ્ન લઈએ છીએ. બીજો પ્રશ્ન છે 9x² + 6x - 1. તો શરૂઆત કરીએ પહેલા સ્ટેપ. પહેલું સ્ટેપ શું છે? પ્રથમ પદ અને અંતિમ પદ પૂર્ણ વર્ગ છે કે નહીં. તો પ્રથમ પદ શું છે? 9x² તો 9 એટલે 3 નો વર્ગ, x એટલે x નો વર્ગ, એટલે 3x² નો વર્ગ લખી શકાય. અંતિમ પદ છે 1, 1 એટલે 1 નો વર્ગ લખી શકાય. એટલે તમે જોઈ શકો કે પહેલું સ્ટેપનું પાલન થાય છે કે પ્રથમ પદ અને અંતિમ પદ પૂર્ણ વર્ગ છે. તો અહીં માટે પ્રથમ પદ અને અંતિમ પદ પૂર્ણ વર્ગ
છે એટલે પહેલું સ્ટેપનું પાલન થયું કે પ્રથમ પદ અને અંતિમ પદ પૂર્ણ વર્ગ છે. હવે જઈએ બીજા સ્ટેપ પર. બીજું સ્ટેપ શું કે પ્રથમ પદ અને અંતિમ પદના ચિહ્ન પ્લસ હોવા જોઈએ. તો તમે જોશો પ્રથમ પદનું ચિહ્ન પ્લસ છે, પરંતુ અંતિમ પદનું ચિહ્ન શું છે મિત્રો? માઇનસ છે. એટલે અહીં બીજું સ્ટેપ પાલન થતું નથી. એટલે આપણે શું લખશું કે પરંતુ અંતિમ પદનું ચિહ્ન ઋણ છે. એટલે બીજું સ્ટેપનું પાલન નથી થયું, એટલે આપણે ત્રીજા સ્ટેપ પર જવાનું જ નથી મિત્રો. બીજું સ્ટેપ જ કેન્સલ થઈ ગયું, એટલે ડાયરેક્ટ લખી દેવાનું કે માટે આપેલ ત્રિપદી પૂર્ણવર્ગ ત્રિપદી નથી. ખ્યાલ આવે છે મિત્રો? કેવી રીતે ચેક કરવાનું છે તે સમજો કે પહેલું સ્ટેપનું પાલન થાય તો જ બીજા સ્ટેપ પર જવાનું, ને બીજા સ્ટેપનું પાલન થાય તો જ ત્રીજા સ્ટેપ પર જવાનું. જે સ્ટેપનું પાલન નહીં થાય ત્યાં જ અટકીને લખી દેવાનું કે આપેલ ત્રિપદી પૂર્ણવર્ગ ત્રિપદી નથી. બીજો એક પ્રશ્ન લઈએ વિદ્યાર્થી મિત્રો. 16 - 8x + 2x² તો પહેલા સ્ટેપ પર જઈએ તો પહેલું સ્ટેપ શું કે પ્રથમ પદ પૂર્ણવર્ગ છે કે નહીં. તો પ્રથમ પદ 16 એટલે 4 નો વર્ગ. પછી જઈએ અંતિમ પદ, અંતિમ પદ શું છે? 2x નો વર્ગ. તો જુઓ મિત્રો અહીંયા એક્સ વર્ગ એટલે એક્સ નો વર્ગ લખી શકશું, એક્સ આખા નો વર્ગ લખાય, પરંતુ શું 2 પૂર્ણવર્ગ છે? કઈ સંખ્યાનો વર્ગ 2 થાય? તો એવી કોઈ પૂર્ણાંક સંખ્યા આપણી પાસે છે કે જેનો વર્ગ 2 થાય? તો ના. એટલે આપણે અહીંયા શું લખશું? જે પૂર્ણ વર્ગ નથી. એ મિત્રો તમે જોશો કે અહીં પહેલું સ્ટેપનું જ પાલન નથી થયું. પહેલું સ્ટેપ શું કીધું કે પ્રથમ પદ અને અંતિમ પદ પૂર્ણ વર્ગ હોવું જોઈએ, પરંતુ તમે જોશો કે અંતિમ પદ પૂર્ણ વર્ગ નથી. એટલે આપણે ડાયરેક્ટ બીજા સ્ટેપ પર હવે જવાનું નથી, પહેલું સ્ટેપનું પાલન થયું નહીં. એટલે ડાયરેક્ટ આપણે લખી દઈશું કે માટે આપેલ ત્રિપદી પૂર્ણ વર્ગ ત્રિપદી નથી. ખ્યાલ આવે છે મિત્રો? પૂર્ણ આપણે જોવાની છે મેથડ શેની, સેના અવયવ પાડવાની મેથડ જોવાની છે કે પૂર્ણવર્ગ ત્રિપદીની. તો અત્યારે આપણે શું શીખી રહ્યા છે કે આપેલ ત્રિપદી પૂર્ણવર્ગ છે કે નહીં તે કેવી રીતે નક્કી થાય. ખ્યાલ આવે? તે નક્કી થાય પછી આપણે તેના અવયવ પાડી શકીએ. એટલે આપણે આ લેક્ચરની અંદર એ જ શીખી રહ્યા છે કે આપેલ ત્રિપદી પૂર્ણવર્ગ છે કે નહીં. તો તમે જોયું મિત્રો કે પહેલું સ્ટેપનું પાલન થયું નહીં, એટલે આપણે ડાયરેક્ટ લખી દઉં કે આપેલ ત્રિપદી પૂર્ણવર્ગ ત્રિપદી નથી. આપણે સેકન્ડ ને થર્ડ સ્ટેપ પર જતા જ નથી. આગળ વિદ્યાર્થી મિત્રો એક બીજો એક પ્રશ્ન લેવાનો પ્રયત્ન કરીએ. કે પાંચમો પ્રશ્ન સવાલ પર આપણે જઈએ છીએ અને તે છે x² - 2x² - 1. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીં 4 ઘાતાંક છે, તો તેની સાથે પણ આપણે બહુ ટેન્શન લેવાની જરૂર નથી. આપણે આપણા સ્ટેપ્સ ફોલો કરવા છે, આપણે આપણી મેથડ ફોલો કરવા છે પ્રશ્ન ગમે તે હોય. તો અહીં પ્રથમ પદ બરાબર x². હવે x² એટલે x² આખાનો વર્ગ લખાય મિત્રો. ઘાત અને ઘાતાંક, ઘાતનો ઘાત હોય તો ઘાતાંકનો ગુણાકાર થાય. તો તમે જોશો કે 2 2 4 થઈ જશે ને. એટલે આપેલ પ્રથમ પદ ને વર્ગ સ્વરૂપે ફેરવી શક્યા, હા, એટલે પૂર્ણ વર્ગ કહેવાશે. અંતિમ પદ બરાબર 1 એટલે 1 નો વર્ગ લખી શકાય. આપણે શું લખી શકીએ? માટે પ્રથમ પદ અને અંતિમ પદ પૂર્ણ વર્ગ છે. બીજું સ્ટેપ શું છે? એના ચિહ્ન પ્લસ છે કે નહીં? તો x² નો પ્લસ છે, યસ. અંતિમ પદનું ચિહ્ન પ્લસ છે, યસ. તો માટે પ્રથમ પદ અને અંતિમ પદ પૂર્ણ વર્ગ છે તથા તેમના ચિહ્નો ધન છે, એટલે કે પોઝિટિવ છે. એટલે 2 સ્ટેપનું પાલન થયું. હવે જઈએ ત્રીજા સ્ટેપ પર. ત્રીજું સ્ટેપ શું છે? મધ્યમ પદનું સૂત્ર, કે મધ્યમ પદ બરાબર ±2 વર્ગમૂળમાં પ્રથમ પદ ગુણ્યા વર્ગમૂળમાં અંતિમ પદ. તો ±2 વર્ગમૂળમાં પ્રથમ પદ એટલે x² અંતિમ પદ એટલે 1, ±2 x² ઘાતાંકનું વર્ગમૂળ. તો x² ને આ જેના આખાના વર્ગ સ્વરૂપે ફેરવ્યું તે અંદર આવે, તે x² ઘાતનું વર્ગમૂળ શું આવશે? x² ને 1નું વર્ગમૂળ શું આવશે? 1. 3 3 નો ગુણાકાર એટલે ±2 = 2, x² જોઈન્ટ થશે એટલે મધ્યમ પદ આવે છે 2x². અહીંયા +2x² ચાલે ને -2x² ચાલે. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? ફરીથી એક વાર કહું છું કે x² ઘાતનું વર્ગમૂળ x² 1નું વર્ગમૂળ 1. હવે આનો 3 3 નો ગુણાકાર કરે તો 2 1 2 x² જોઈન્ટ થઈ જશે. +2x² મધ્યમ પદ આવે છે +2x² એટલે +2x² ચાલે, -2x² ચાલે. તો રકમનું મધ્યમ પદ શું છે વિદ્યાર્થી મિત્રો? -2x². તો તમે જોશો કે અહીંયા પણ 2x² છે, અહીંયા પણ 2x² છે, મેચ થાય છે. હા, એટલે ત્રીજા સ્ટેપનું પાલન થયું વિદ્યાર્થી મિત્રો. હા,
લેકે ત્રણે ત્રણ સ્ટેપનું પાલન થયું તો આપણે કહી શકીએ કે માટે એટલે લખોટ લખી શકાય છે આપેલ ત્રિપદીનું મધ્યમ પદ જેટલું છે, એટલે આપણે લખી શકીએ કે માટે આપેલ ત્રિપદી પૂર્ણ વર્ગ ત્રિપદી છે. એટલે વિદ્યાર્થી મિત્રો આશા રાખો કે સમજ પડતી હશે કે કેવી રીતે નક્કી કરી શકાય કે આપેલ ત્રિપદી પૂર્ણ વર્ગ ત્રિપદી છે. જો ત્રણે ત્રણ સ્ટેપનું પાલન થાય તો અને તો જ આપણે કહી શકીએ કે આપેલ ત્રિપદી પૂર્ણ વર્ગ ત્રિપદી છે. મિત્રો આપણે વિવિધ પ્રકારના પ્રશ્નો લીધા કે પહેલું સ્ટેપ પાલન થાય, બીજું સ્ટેપ પાલન થાય, પણ ત્રીજા સ્ટેપનું પાલન ન થાય તેવો પણ પ્રશ્ન જોયો. પહેલું સ્ટેપનું પાલન થાય, બીજા સ્ટેપનું પાલન નથી થતું તેવો પ્રશ્ન પણ જોયો. પહેલા જ સ્ટેપનું પાલન નહીં થાય તેવો પ્રશ્ન પણ જોયો. અને ત્રણે ત્રણ સ્ટેપનું પાલન થાય તેવો પ્રશ્ન પણ આપણે જોયો. એટલે દરેક પ્રકારના પ્રશ્નો તમારી સમક્ષ રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે. એટલે આશા રાખીશ કે કેવી રીતે આ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરી શકાય અને કેવી રીતે નક્કી કરી શકાય કે આપેલ ત્રિપદી પૂર્ણ વર્ગ ત્રિપદી છે કે નહીં. તો ચોક્કસપણે તમે આ પ્રશ્નનો કાળજીપૂર્વક તૈયારી કરજો. બીજા આને લગતા પ્રશ્નો તમને હોમવર્ક આપવાનો પ્રયત્ન કરું છું, તે ચોક્કસપણે હોમવર્ક કરજો. અને તમને પણ ખ્યાલ આવશે કે કેવી રીતે આપણે નક્કી કરી શકાય. તો સવાલ તો એ જ રહેશે, નીચેની ત્રિપદી પૂર્ણ વર્ગ ત્રિપદી છે કે નહીં તે નક્કી કરો. પહેલો પ્રશ્ન લઉં છું, એક્સ વર્ગ વત્તા છ એક્સ વત્તા 36. બીજો પ્રશ્ન લઉં છું કે એક્સ વર્ગ વત્તા 8x ઓછા 16. ત્રીજો પ્રશ્ન લઉં છું, એક્સ વર્ગ વત્તા 6x વત્તા 9. ચોથો પ્રશ્ન લઉં છું, 25x વર્ગ ઓછા 5x વત્તા 1. અને પાંચમો પ્રશ્ન લઉં છું, 10x સ્ક્વેર પ્લસ 20xy પ્લસ વાય વર્ગ. દરેક પ્રકારના પ્રશ્નો આપણે કરીએ જ છીએ મિત્રો, એટલે હું એવી આશા રાખીશ કે તમને તકલીફ પડશે નહીં. બસ પ્રેક્ટિસ કરો એટલે સરળતાથી આ મેથડ આવડી જશે. ને એકવાર આ મેથડ આવડી જાય પછી આપણે સરળતાથી ના હોય પાડી શકશો. તો ફરીથી એ ત્રણ સ્ટેપ તમને બતાવી દઉં છું કે કયા ત્રણ સ્ટેપ તમારે ફોલો કરવાના છે. કે પહેલું સ્ટેપ પ્રથમ પર અંતિમ પર પૂર્ણ વર્ગ હોવા જોઈએ, સેકન્ડ સ્ટેપ પ્રથમ પર અંતિમ પર પ્લસ હોવા જોઈએ, અને થર્ડ સ્ટેપ આ સૂત્ર પરથી જે મધ્યમ પદ આવે તે અને રકમનું મધ્યમ પદ સમાન થાય તો આ ત્રણે ત્રણ સ્ટેપનું પાલન થયું તેમ કહેવાય. અને જો ત્રણે ત્રણ સ્ટેપનું પાલન થાય તો આપણે કહી શકીએ કે આપેલ ત્રિપદી પૂર્ણ વર્ગ ત્રિપદી છે. તો આશા રાખીશ કે આજનો ટોપિક તમને સમજ પડી હશે અને ચોક્કસપણે તમે હોમવર્કના પ્રશ્ન અને ગણાવેલ પ્રશ્નોની પ્રેક્ટિસ કરશો. તો આ લેક્ચરમાં આટલું આપણે સીમિત રાખશું. નેક્સ્ટ લેક્ચરમાં મળશું. ત્યાં સુધી તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ સો મચ.